નમસ્તે, જય જિનેન્દ્ર. આજે આપણે બનાવશું પાવભાજી. તો એમાં જોઈતા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. 4 ટમાટર લીધા છે, એક મોટું શિમલા મરચી લીધી છે, 2 કાંદા લીધા છે, 7-8 લસણની કળી લીધી છે, આદુનો ટુકડો લીધો છે અને 2 ગ્રીન મરચી લીધી છે. કાંદાની આપણે પ્યુરી કરી લેવાની છે, પીસી લેવાનું છે. આ ટમાટર પણ હું પીસી લઉં છું અને એકદમ બારીક બારીક ચોપ કરી લઈશું અને આ ત્રણેય વસ્તુને પણ આપણે પીસી લઈશું, પેસ્ટ બનાવી લઈશું. મેં 1/2 કિલો ફ્લાવર લીધું છે અને 4 બટેટા એને મેં બાફી લીધા છે. આમાં એક ચાઇનીઝ ગાજર અને થોડા 1 કપ જેટલા વટાણા એ પણ મેં બાફી લીધા છે. હવે હું આ બંને ચીજને મેશ કરી લઉં છું. મેં ગેસ પર કઢાઈ મૂકી દીધી છે, ઓઇલ પણ એડ કરી દીધું છે. થોડું ગરમ થાય ઓઇલ એટલે આપણે એમાં બટર એડ કરી દઈશું. એમાં કાંદા એડ કરી દઉં છું. હવે આપણે જે આદુ લસણ અને મરચાંની પેસ્ટ કરી હતી એ એડ કરી દઈએ. આપણે ગેસ મીડિયમ જ રાખવાનો છે. લગભગ 2 થી 3 મિનિટ થઈ ગઈ છે. કાંદાનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં ટમેટો પ્યુરી એડ કરી દઈશું. પ્યુરીને સરસ રીતે આમ મિક્સ કરી લઈશું આપણે. તમે જોઈ શકો છો 3-4 મિનિટ આપણે કૂક કરી લીધી છે આને. હવે આપણે એમાં શિમલા મરચી એડ કરી દઈશું. શિમલા મરચી, ટમાટર અને કાંદા જેટલું આપણે એમાં સોલ્ટ એડ કરી દઈશું. સ્લો ગેસ કરી અને આપણે ઢાંકીને મૂકી દઈશું. A few minutes later. આપણે એકવાર ચેક કરી લઈએ. જો આપણે હજી તો મસાલો પણ કોઈ એડ નથી કર્યો, બટ ટમાટરના જે પ્યુરી એડ કરી છે એના કારણે કેટલો સરસ રેડ કલર આવી ગયો છે. 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું છે, જે બિલકુલ તીખું નથી. તે જેટલું ધાણા જીરા પાવડર છે. 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરશું. મિક્સ કરી લઉં છું. 2 ચમચી જેટલો પાવભાજી મસાલો એડ કરશું. મસાલાને થોડું મિક્સ કરતા રહીશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. જો આપણા મસાલા નીચે ચોંટવા લાગે તો થોડું આપણે એમાં પાણી એડ કરશું. જે પ્યુરી બનાવી હતી એ જ મિક્સરના જારમાં પાણી એડ કરી દીધું છે. થોડું એડ કરશું આપણે. મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. વટાણા અને ગાજર જે હતા એ એડ કરી દઈશું. અને બટેટા એડ કરી દઈએ. હવે આપણે એમાં મીઠું એડ કરશું. આપણે પહેલા મીઠું એડ કર્યું હતું એટલે એ પ્રમાણે આપણે મીઠું એડ કરશું અને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આને આપણે સ્લો ગેસ પર 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. થોડું પાણી એડ કરી દઈશું. આપણે જોઈ લઈએ. આપણી પાવભાજી તૈયાર છે. લીંબુ એડ કરી દઉં છું એમાં હું. કોથમીર એડ કરી દઉં છું. થોડું બટર એડ કરું છું. સ્પેશિયલ તડકા માટે એક પેનમાં બટર રાખ્યું છે ગરમ થવા. થોડું બટર પીગળી ગયું છે. ગેસ બંધ કરીને એમાં કાશ્મીરી લાલ મરચું એડ કરું છું હું. ઉપરથી આપણે એડ કરી દઈશું.
ભાજી આપણી રેડી છે. હવે હું ગેસ બંધ કરી લઉં છું. ત્યાં સુધી આપણે બટર પાવ બનાવી લઈએ. પાવ એડ કરી દઈશું. થોડું બટર એડ કરીએ. હવે આપણે આમાં બટર લગાવી લઈશું પાવમાં. અને આપણો જે પાવભાજી મસાલો છે એ થોડું આપણે એડ કરીશું. તવા પર બટર લઈ લઈએ. થોડી કોથમીર એડ કરી દઈએ. થોડો પાવભાજી મસાલો અને આ પાવ એડ કરી દઈએ. તો આપણી રેડી છે પાવભાજી. એને આપણે ટમાટર, કાંદા અને લીંબુ સાથે સર્વ કર્યું છે. સાથે મસાલા પાવ પણ આપ્યા છે અને સાદા બટર પાવ પણ આપ્યા છે. પણ આ રીતે નક્કી ટ્રાય કરજો ઘરે બનાવવાની અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.